चलो विद्यार्थी मित्रों मजा में। विद्यार्थी मित्रों आज बात करी है चैप्टर नंबर 5 गतिना नियमों विषे। तो एना पेला आपणे बात करिए गतिशास्त्र विषे। तो गतिशास्त्र में आपणे बात करी सुरेख पथ पर गति एटले वन डायमेंशनल मोशन, त्यार बाद टू डायमेंशनल मोशन नी वात करी, अने पछी आपणे स्पेस अथवा तो अवकाश में गति नी वात करी। ओके, तो आ गति में आपणे मात्रात्मक वर्णन करे अथवा तो एक परिमाण, द्विपरिमाण अथवा तो त्रिपरिमाण, ए बधा में मित्रों वेग प्रवेग जो नियमित अथवा तो अचल वेगी गति पदार्थ करते होय तो प्रवेग उद्भवतो नथी, परंतु जो अनियमित गति अथवा तो प्रवेगी गति करते होय त्यारे वेग में फेरफार थाय आपने प्रवेग मळे। तो प्रवेगना पण मित्रों आपणे बे प्रकार भण्या हता, एक प्रवेगी गति अने बीजी प्रति प्रवेगी गति। परंतु आपणे आ गति दरमियान क्यारे एवी चर्चा नहोती करी कि आ गति से कया कारणे उद्भवी से, तेनुं जे कारण से मित्रों ए कारण बाबते आपणे कोई जातनी चर्चा करी नहोती। हवे आ गति में जो वेग में वधारो थयो मित्रों तो प्रवेगी गति बनी, वेग में घटाड़ो थयो तो प्रति प्रवेगी थी। तो वेग में वधारो थवा पाछळनुं कारण क्यूँ से, वेग में घटाड़ो थवा पाछळनुं कारण क्यूँ से, ए कारण विषे आपणे कोई जातनी चर्चा करी नहोती मित्रों। एटले के गतिनी शुरुआत करावा माटे अथवा तो नियंत्रण करावा माटे मित्रों गति करतो होय एनी शुरुआत करवी छे मारे, अथवा तो गति करता पदार्थने मारे नियंत्रणमां लावो छे, तो शेनाथी थाय छे एवी कोई जातनी चर्चा करी नहोती। तेनो जवाब छे मित्रों बळ। शुं आवशे मित्रों जवाब? बळ। के कोई पण पदार्थ स्थिर अवस्थामांथी मारे गतिमां लावो छे तो गति करता करता पदार्थने मारे स्थिर करवो छे अथवा नियंत्रण करवो छे, तो एना माटे शेनी जरूरियात छे? बळनी जरूरियात छे। तो सौ प्रथम आपने मन में एवो विचार आए कि आ कारण जो बल से मित्रों ए बलनी मारे डेफिनेशन आपी से अथवा तो मारे व्याख्या आपी से कि बल कोने कहेवाय मित्रों। ओके, तो सौ प्रथम सादी व्याख्या आपी कि पदार्थ पर, धारो कि आ पदार्थ से, समझो खास मित्रों आ पदार्थ से, कि पदार्थ पर जे परिबलनी असर द्वारा, जे परिबळनी असर द्वारा एमनी स्थितिमां फेरफार थाय अथवा तो अवस्थामां फेरफार थाय, अवस्था एटले के स्थिर अवस्था अथवा तो गतिमान अवस्था मां फेरफार थाय, तो ए परिबळने आपणे बळ नाम आपवामां आवे छे मित्रों। फरी एक वार मित्रों, पदार्थनी अथवा तो पदार्थ पर जे परिबळनी असर द्वारा તે પદાર્થની ગતિમાન અથવા તો સ્થિર અવસ્થામાં ફેરફાર થતો હોય તો એ પરિબળ શું ગણાય? બળ ગણાય। બીજી રીતે મારે કેવું હોય તો પદાર્થની સ્થિતિમાં અસરકારક ફેરફાર કરવા માટે કરવી પડતી ક્રિયા એ બળ કહેવાય। ઓકે મિત્રો, તો મેઇન શબ્દ છે અવસ્થામાં ફેરફાર કરવો, અવસ્થામાં ફેરફાર, સ્થિર હોય કે ગતિમાન હોય એના માટે જરૂરિયાત શબ્દ આવે એટલે બળ છે મિત્રો। હવેના એક્ઝામ્પલ જોઈ કે ભાઈ સર આ જે ઘટના તમે કીધી મને એક્ઝામ્પલ સાથે સમજાવો। તો એક્ઝામ્પલ નંબર 1 કે ફૂટબોલ જે છે, આ ફૂટબોલ એને મારે લાત મારવી છે અથવા તો કિક મારવી છે, તો એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થાય, તો જે કિક મારવી અથવા તો જે લાત મારવી એના માટે શેની જરૂરિયાત પડે મિત્રો? બળની જરૂરિયાત પડે। ओके, पहला मुद्दो आ फूटबॉल से आपणो। पछी आ पत्थर से मित्रों, आ पत्थर ने मारे हवा में फेंकवो छे, क्या फेंको मित्रों? मारे हवा में फेंकवो छे, आ रीते। तो हवा में फेंकवा माटे पण अथवा तो ऊपर फेंकवा माटे पण मारे बळनी जरूरियात पड़े। ओके, त्यारबाद तीजो मित्रों के भाई आ रीतनुं वृक्ष से मित्रों, ए वृक्ष में जे डाळी से એ ડાળીને હલાવવી છે, તો હલાવવા માટે પણ કઈ મિત્રો? વૃક્ષની ડાળીને ધ્રુજાવવા માટે, હલાવવા માટે પણ મિત્રો શેની જરૂર પડે છે? બળની જરૂર પડે છે।
આ બધી આપણે કૃત્રિમ ઘટના જોઈ, પરંતુ આ જે વૃક્ષની ડાળી છે મિત્રો, એમાં ખૂબ જોરથી પવન આવ્યો, તો જે પાંદડા છે એની ડાળી છે હલનચલન કરે અથવા હલે છે મિત્રો, એનું મેઇન કારણ પવન આવ્યો હતો, પવન દ્વારા બળ લાગ્યું. ઓકે, બીજો એક્ઝામ્પલ કે પ્રવાહી અથવા તો પાણીમાં મિત્રો જ્યારે હોડી હોય છે, તો હોડીને મારે જો આગળ ટ્રાન્સફર કરવી અથવા આગળ ગતિ કરાવવી હોય તો મારે હલેસા મારવા પડે, તો હલેસા છે મિત્રો એ પણ શું દર્શાવે છે, બળ દર્શાવે છે. હજી એક એક્ઝામ્પલ લઈએ મિત્રો કે આ રીતનો ઢાળ છે, ઢાળ ઉપરથી કોઈ પદાર્થ ગબડે છે, એને જો મારે અટકાવવો હોય તો અટકાવવા માટે પણ મારે બળની જરૂરિયાત પડે છે. ઓકે મિત્રો, તો કોઈ પણ પદાર્થની જે સ્થિતિમાં ફેરફાર કરવા માટે જે ક્રિયા કરવી પડે એ ક્રિયા એટલે બળ, અથવા તો અવસ્થામાં ફેરફાર કરવા માટે જે પરિબળ ભાગ ભજવે છે એ પરિબળ એટલે બળ. ક્લિયર મિત્રો, આ બળ વિશે વાત થઈ. તો આ બળ છે એ પ્રકાર કેટલા મિત્રો? ઓકે, અને ત્યારબાદ કે આ પદાર્થ છે એની પર બળ કે આંતરિક બળ હશે અને બાહ્ય બળ હશે. અત્યારે બે બળ નહીં મિત્રો, બાહ્ય બળ અને બીજો હું આંતરિક બળ લઉં મિત્રો. આંતરિક બળ એટલે કે કોઈ પણ પદાર્થ લો એની ઉપરથી જો બહારથી બળ લગાડો તો એને બાહ્ય બળ કહીશું, અને પદાર્થની અંદરની જે રચના છે એના કારણે અણુઓ એકબીજા તરફ હંમેશા બળથી જોડાયેલા હોય, આંતરાણ્વીય ફોર્સ પણ કહેવામાં આવે છે, અથવા તો ઇન્ટર મોલેક્યુલર ફોર્સ અથવા આપણે આંતરાણ્વીય બળ શબ્દ વાપરશું. આપણે વાત કરવી છે આંતરાણ્વીય બળ દ્વારા કોઈ જાતનો ફેરફાર થશે નહીં, પરંતુ કયા દ્વારા ફેરફાર થાય, બાહ્ય બળ દ્વારા ફેરફાર થશે. તો આપણે જે વાત કરવી છે મિત્રો એ આંતરિક બળની વાત કરવી નથી, પણ કયા બળની વાત કરવી, બાહ્ય બળની વાત કરવી છે મિત્રો. તો બાહ્ય બળના પણ પાછા બે પ્રકાર આવશે. બે પ્રકાર ભણતા પહેલા બે ઘટના વિશે વાત કરું કે કોઈ એક પદાર્થ છે એને તમે ઉપર ફેંકો તો બળની જરૂર પડે એટલે સુધી પહોંચી ગયો છે. ઓકે, હવે પદાર્થને નીચે લાવવા માટે કોઈ બળની જરૂર પડશે? આ પદાર્થને આપણે હાથ દ્વારા ઉપર ફેંકવામાં આવે મિત્રો આ રીતે, રેડી, તો મેં હાથના સ્પર્શ દ્વારા પથ્થરને ઉપર ફેંકો, પરંતુ એટલે પથ્થર આવી જશે, પછી પથ્થરને સ્પર્શ વગર પણ ક્યાં આવશે, નીચે આવશે. તો મને બે પ્રકારની માહિતી મળી કે શરૂઆતમાં મારે બળ લગાડવા માટે સંપર્કની જરૂર પડી, અને બીજા કેસમાં સંપર્ક વગર પણ પદાર્થ નીચે આવે છે. તો એક સંપર્ક બળ આવશે મિત્રો, અને બીજો આવશે ક્ષેત્રબળ અથવા તો સંપર્ક વગરનું બળ, એનું ક્ષેત્રબળ નામ આપીશ. ઓકે મિત્રો, કેટલા પ્રકારના બળ છે? આ બે પ્રકારના, સંપર્ક બળ અને ક્ષેત્રબળ. તો એના વિશે આપણે ડિટેલમાં જઈએ કે કોઈ પણ પદાર્થને આપણા હાથ દ્વારા, પવન દ્વારા, પાણી અથવા તો જળ પ્રવાહ દ્વારા, ઘણા વિદ્યાર્થી મિત્રો એમ કે સાહેબ મેં હાથની જગ્યા પગ લખું તો ચાલે મિત્રો, કોઈ પણ સ્પર્શ દ્વારા જે બળ લાગતું હોય એને આપણે કેવું કહીશું મિત્રો, સંપર્ક બળ કહેવામાં આવે છે. એમાં તમે જોઈ શકો છો કે હાથ દ્વારા કોઈ પણ પદાર્થને તમે ખેંચી શકો છો અથવા તો ફેંકી શકો છો. ઓકે, ત્યારબાદ પવન. તો પવન જે મિત્રો છે, ખૂબ પવન આવતો હોય તો આ મારી બોલપેન છે એ ઢસડાઈ જાય છે, તો એ પવન છે શું કરે છે, પદાર્થને ખસેડી શકે છે. એ જ રીતે પ્રવાહી છે દરિયા કિનારે, તમે જોઈ શકો છો મિત્રો કે ભરતી અને વોટ આવતી હોય, એમાં જે ભરતી જે પાણીનો પ્રવાહ છે મિત્રો એ રેતી અથવા તો માછલીઓને કાંઠે લાવતો હોય છે. ઓકે, તો આ કયો હતો કે રેતીને અથવા તો માછલીને સંપર્ક થાય પ્રવાહીનો ત્યારે એ આવે છે, ત્યારે એના પર બળ લાગે છે. તો ઘટના કઈ છે, ક્ષેત્રબળ મિત્રો. કેવું બળ મિત્રો? ક્ષેત્રબળ. ઓકે, તો ક્ષેત્રબળ એટલે કે એક એવું બળ કે પદાર્થને ગતિ કરાવવા માટે અથવા ગતિમાં ફેરફાર કરાવવા માટે કોઈ પણ જાતના સંપર્કની જરૂર પડે નહીં, સંપર્ક વગર ગતિ કરી શકે. તો એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે આ જે એક ટાવર છે અથવા તો મોટી બિલ્ડિંગ છે,
बिल्डिंग ऊपर थी एक पत्थर ने मुक्त पतन करवामां आवे तो पत्थर पर कोई जातनो बाह्य बल एटले के संपर्क बल नथी छता पण पत्थर मुक्त पतन करे छे अने जमीन पर अथड़ाशे। एनु कारण छे मित्रों के जमीननुं जे गुरुत्वाकर्षण बल छे ये पोतानी तरफ एने खेंची लावशे। तो आ गुरुत्वाकर्षी बल से मित्रों ये केवुं थाय छे संपर्कहीन अथवा तो क्षेत्र बल कहेवामां आवे छे। एटले पेलुं कयुं मित्रों गुरुत्वाकर्षण बल। एवी रीते तमे बीजुं बल लई शको छो मित्रों के धारो के एक आ चुंबक छे एना बे ध्रुव एन अने एस एनी बाजुमां लोखंडनी खीलीओ छे मित्रों। तो लोखंडनो भूको रहेलो छे तो आ लोखंडना भूकाने कोईपण जातना स्पर्श वगर पोतानी तरफ खेंची ले छे। कोई जातनो आपणे बल लगाड़वुं पड़तुं नथी के भूका तू चुंबक पासे जतो रहे एवुं कोईपण जातनी क्रिया करवी पड़ती नथी। छता पण आ लोखंडनो भूको छे मित्रों क्यां जतो रहे चुंबक तरफ जतो रहेशे। तो आ बल छे ई कयुं कळे मित्रों आकर्षी बल अथवा तो संपर्क बल कहेवामां आवे छे मित्रों। क्लियर सॉरी क्षेत्र बल कहेवामां आवे छे। तो आ रीते तमारे क्षेत्र बल शब्द आवशे मित्रों। क्लियर तो बल मित्रों पहेलो शब्द बे एक बाह्य बल मित्रों अने बीजो शब्द छे आंतरिक बल। आंतरिक बल विषे आपणे आ चेप्टरमां कोई पण जातनी वात करवानी नथी। आंतरिक ऊर्जा बल एना विषे कोई जातनी वात करवानी नथी। शेना विषे वात करीए छीए बाह्य बल विषे। तो बाह्य बल मित्रों पदार्थनी बे रीते लागे एक संपर्क वगर द्वारा लागे ने बीजुं क्षेत्र द्वारा लागे। तो संपर्क से मित्रों कई रीते थई शके हाथ अथवा तो पग आपणे हाथ सामान राखीए त्यारबाद पवन द्वारा जल प्रवाह द्वारा अथवा तो ईटीसी पण लखी शको छो। अने ज्यारे क्षेत्र बलमां मित्रों गुरुत्वाकर्षी बल आवे अने चुंबकीय बल आवे। ओके मित्रों तो आ रीते बे क्षेत्र बल थया संपर्क बल थया मित्रों। हवे मारो जे प्रश्न छे मित्रों ए शरू थाय छे। आ तमारी जे एनसीआरटी मुजब बळनी प्रस्तावना हती मित्रों। शुं हती मित्रों बळनी प्रस्तावना। तो ये प्रस्तावना मुजब आपणो क्वेश्चन हवे शरू थयो मित्रों के कोईपण पदार्थ से ये पदार्थ ने अथवा तो आ पदार्थ ने मारे स्थिर स्थिति माथी गति मां लावो छे तो शेनी जरूरियात पड़े। तो आपणे जवाब आपी दीधो ऑब्वियसली सर बळनी जरूर पड़े। शेनी जरूर पड़े मित्रों बळनी जरूर पड़े छे। हवे स्थिर नथी आपेलो केस थयो। बीजो केस के ईज पदार्थ से मित्रों ए नियमित गति में से लेक अचल वेग थी गति शुरू राखे मित्रों। अचल वेग थी गति शुरू करे छे। अचल वेग थी गति करे छे। तो हवे मारे बे प्रश्न पूछवा छे। पहेलो क्वेश्चन मित्रों कि आ जे नियमित गति करे छे ए गति ने मारे वधारवी पण नथी अने घटाड़वी पण नथी। ए ज रीते आ स्थिर पदार्थ ने मारे गति में पण नथी लावो अने नथी एनी स्थिति में फेरफार करवो। तो मारे बळनी जरूरियात पड़शे के नहीं पड़े तो क्वेश्चन छे। ओके मित्रों फरी एक वार क्वेश्चन कि पदार्थ स्थिर होय अथवा तो गतिमान होय एमां गतिमान लो कि भाई अचल वेगी गति करे छे आ v1 बराबर v2 नियमित गति अचल वेगथी गति करे छे। हवे मारे गति वधारवी पण नथी अने घटाड़वी नथी तो मारे शुं करवुं छे जाळवी राखवी छे। तो मारे बळनी जरूर पड़शे हा के ना आ प्रश्न से मित्रों। सौ प्रथम गति विषे जवाब मिलो। एनु एक्जाम्पल से मित्रों
કે તમે રસ્તા પર ચાલતા હોય તો જો તમારે સ્પીડ એમનેમ જાળવી રાખવી હોય તો તમારે પગમાં જોર આપવું પડે. એવી રીતે બરફ ઉપર તમે સ્કેટિંગ કરતા હોય તો પણ ઘટના બનતી હોય છે, ઠીક, કોઈ પણ ઘટના. તો એમાં બળની જરૂર પડશે, તો એના માટે સૌ પ્રથમ રજૂઆત કરી મિત્રો એરિસ્ટોટલ નામના વૈજ્ઞાનિકે. કોને મિત્રો? એરિસ્ટોટલ નામના વૈજ્ઞાનિકે. એને ઈસવીસન પૂર્વે, સમજો ખાસ મિત્રો, ઈસવીસન પૂર્વે 384 થી 322, એટલે 62 વર્ષની આસપાસ ભેજીવા છે મિત્રો, એ એરિસ્ટોટલે એક માન્યતા રજૂ કરી મિત્રો, અથવા તો એક નિયમ આપ્યો. હવે નિયમ ખોટો છે એવું આપણે અત્યારે નહીં કહીશું, ઓકે, અત્યારે આપણે રાખશું એને નિયમ આપ્યો. શું નિયમ આપ્યો મિત્રો? કે એમને આ ગતિનો અભ્યાસ કર્યો. શું અભ્યાસ કર્યો મિત્રો? કે આ એરિસ્ટોટલે આ બધી જે ગતિ થતી હતી એ ગતિનો અભ્યાસ કર્યો, આ રીતે અથવા તો આ રીતે. અને અભ્યાસ દ્વારા એને જાણવા મળ્યું કે કોઈ પણ પદાર્થ જો મારે ગતિ શરૂ રાખવી હોય, ગતિ શરૂ રાખવી હોય તો ફરજિયાતપણે બાહ્ય બળની જરૂર પડે. શેની જરૂર પડે મિત્રો? બાહ્ય બળની જરૂર છે. એટલે નિયમ આપ્યો કે સતત ગતિ ચાલુ રાખવા માટે બાહ્ય બળ જરૂરી છે. હવે મિત્રો કુદરતમાં નિયમ છે મિત્રો, કે કોઈ પણ જાતનો કોઈ પણ નિયમ આવે તો એનો વિરોધ કરવો સ્વાભાવિક છે. શું કરવો મિત્રો? વિરોધ કરવો. વાય અને વાય નોટ, શા માટે અને શા માટે નહીં. એટલે પ્રશ્ન એવો જ કે ભાઈ કોઈ પણ ગતિને શરૂ રાખવી હોય તો બાહ્ય બળ જરૂરી છે. હવે એને આ સમજાવવા માટે થોડી ઘણી સાબિતી પણ આપી દીધી કે જેથી કોઈ વિરોધ ના કરે. તો એને એક ધનુષમાંથી નીકળેલું તીર લીધું મિત્રો. શું લીધું મિત્રો? આ તીર લીધું. આ રીતે તીર જાય છે કે આ તીરને આ ધનુષમાંથી તીર નીકળ્યું મિત્રો, તો તીર જે સતત ને સતત આગળ જાય છે એનું કારણ ધનુષની મળેલી ઉર્જા અને પવન. એ પવન છે મિત્રો, એ ધનુષને સતત ને સતત આગળ લઈ જાય છે, તો ગતિ શરૂ રાખવા માટે મજબૂર કરે છે. ઓકે, તો આના દ્વારા એને નિયમને બાહ્ય બળ કોને આપ્યું? પવને આપ્યું છે. તો નિયમનું સેટિસ્ફેક્શન શું? ભાઈ રાજી થઈ ગયો. બીજી ઘટના જોઈ કે રમકડાની એક ગાડી જોઈ, કે રમકડાની આ જે ગાડી હતી મિત્રો એ પૈડાવાળી, ધારો કે આ દોરી બાંધી એને, તો જો ગાડીને મારે સતત ને સતત શરૂ રાખવી હોય ગતિમાં તો મારે ધક્કો મારવો પડે અથવા તો દોરી વડે ખેંચવું પડે. તો ધક્કો મારવું આ રીતે અથવા તો દોરી વડે ખેંચવું, એક પ્રકારનું શું કહેવાય મિત્રો? બળ કહેવાય. તો આ રીતે બંને ઘટના દ્વારા એ ભાઈ કેવો થયો? રાજી થઈ ગયો કે ભાઈ ના ના, આપણે નિયમ આપ્યો છે, નિયમ સ્પષ્ટ અને સાચો છે. પછી સમય જતા જતા સાયકલની વાત થઈ મિત્રો, કે સાયકલમાં પણ જો તમારે સતત ગતિ શરૂ રાખવી હોય તો પેડલ મારવા પડે. શું મારવા પડે મિત્રો? પેડલ મારવા પડે. એનો અર્થ એવો થયો કે ભાઈ એરિસ્ટોટલનો જે નિયમ છે એ સાચો છે. ઓકે, પરંતુ જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ વિજ્ઞાન ક્ષેત્રે ઘણી બધી પ્રગતિ થઈ, અને એ પ્રગતિ દરમિયાન એક શબ્દની શોધ થઈ છે, ઘર્ષણની શોધ થઈ. ઘર્ષણ બળ મિત્રો, કે સમગ્ર ઘટનામાં ઘર્ષણ બળ જવાબદાર છે કે નહીં? તો જો ઘર્ષણ બળ હોય તો આ ઘર્ષણ બળની વાત એરિસ્ટોટલે નહોતી કરી. કે જ્યારે તમે કોઈ પણ ગતિ કરતા હોય તો તમારો જે વિરોધ કરે એ વિરોધ છે એ ઘર્ષણ બળ કરતું હોય, અને ઘર્ષણ બળની વાત કરી નહોતી. કોણે? એરિસ્ટોટલ ભાઈ. તો એમની ભૂલ હતી મિત્રો. તો એટલે માટે પુસ્તકમાં તમને જે ટોપિકનું નામ છે એરિસ્ટોટલની ભૂલ ભરેલી માન્યતા, કે હંમેશા બળ જરૂરી છે પણ ક્યારે? કે જ્યારે ઘર્ષણ બળ હોય ત્યારે. જો ઘર્ષણ બળ ના હોય અથવા તો બાહ્ય બળ ન લાગતું હોય મિત્રો તો તમારે ગતિ શરૂ કરવા માટે જરૂરી નથી. ઓકે મિત્રો, એના વિશે જે ડિટેલમાં જે માહિતી છે મિત્રો એ ગેલિલિયો ભાઈ આવ્યા. કયા ભાઈ મિત્રો? ગેલિલિયો ભાઈ. અને ગેલિલિયે એના વિશે આગળ માહિતી આપી
કે ઘર્ષણ કઈ રીતે લાગે છે, કઈ રીતે પ્રવેગી ગતિ થાય છે, કઈ રીતે પ્રતિપ્રવેગી થાય છે, અને એના પરથી એમને એક જડત્વનો નિયમ આપ્યો જે ગતિશાસ્ત્રમાં જે પાયો જે કહેવાય એ પાયો કોને નાખ્યો મિત્રો? ગેલિલિયો નામના વૈજ્ઞાનિકે નાખ્યો. તો પ્રશ્ન આપણને એમ થાય કે પાયો તો નખાયો, તો એની ઉપર જે ઇમારત છે એ ઇમારત કોને બનાવી? ધારો કે આ રીતે બિલ્ડિંગ બની છે, તો મજા પાયો છે એ કોને નાખ્યો? ગેલિલિયો. તો ઇમારત ચણવાનું કામ કોને કર્યું? ન્યૂટને કર્યું. અને ન્યૂટને ઇમારત છે ને એટલે મિત્રો E2 ને એવું કંઈ નથી લીધું, એને ગતિશાસ્ત્ર માટે ત્રણ નિયમ રજૂ કર્યા. ન્યૂટનનો પહેલો નિયમ, બીજો નિયમ અને ત્રીજો નિયમ. તો આ જે પાયો છે એ કોને બેઝ પહેરો મિત્રો? ગેલિલિયો. શેમાં? ગતિશાસ્ત્રમાં. ઓકે, તો આ રીતે આપણે બળ વિશે પ્રસ્તાવના જોયા મિત્રો. કાલે આપણે ગેલિલિયો વિશે ડિટેલમાં જશું અને એના જડત્વના નિયમનો અભ્યાસ કરશું અને ઘર્ષણ બળની વાત કરશું. થેન્ક યુ.